Hey, hi, this is Sandeep and you are watching Gujl only on WebSankul Official. આજના એપિસોડ જે છે તે એપિસોડ નંબર 30 છે અને યસ આજના એપિસોડમાં કંઈક ખાસ રહેશે. અવારનવાર મેજિકલ સિરીઝ અંતર્ગત તમે કંઈક ને કંઈક નવું જાણતા હો છો, નવું કંઈક ભણતા હો છો. આજે પણ આપણે કંઈક નવી બાબત શીખવાના છીએ આ સિરીઝ અંતર્ગત. જો અત્યાર સુધી આ વિડીયોને તમે લાઇક નથી કર્યો, ડુ લાઇક ધીસ વિડીયો. જો તમે અત્યાર સુધી આ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, ડુ સબસ્ક્રાઇબ ધીસ ચેનલ અને મેક્સિમમ વિદ્યાર્થી મિત્રો સુધી પહોંચાડી દો. શેર કરવામાં તમારું કશું જ નથી જવાનું, બરાબર. તમારા ખાલી 8 સેકન્ડ લાગશે શેર કરતા. ખાલી શેર કરવાનું છે. તમારા જે પણ રેલિવન્ટ ગ્રુપ્સ છે વગેરે વગેરે, જે લોકો પ્રિપેરેશન કરી રહ્યા છે, ઇંગ્લિશ જાણવા માંગે છે, શીખવા માંગે છે વગેરે વગેરે. ઘણાને પ્રશ્ન હતો, કમેન્ટ હતી કે સર વોકેબ જે છે એનું કંઈક તો કરો. એકાદ કોઈક ટોપિક વોકેબનો તો લઈ આવો જે મેજિકલ હોય, થોડોક આમ મજા આવી જાય, યાદ રહી જાય એવા પ્રકારનો. રૂટ વર્ડ જે છે તે રૂટ વર્ડ શબ્દ તમે સાંભળ્યો હશે. રૂટ વર્ડનો અર્થ શું થાય છે? તો કે પાછળનો જે શબ્દ છે તે કોમન રહેશે, આગળનો જે શબ્દ છે તે ચેન્જ થતા હશે. રૂટ શબ્દનો અર્થ થાય છે આ શબ્દ પરથી ઘણા બધા શબ્દ બનતા હોય છે. ફોર એક્ઝામ્પલ, ક્રેસી શબ્દ તમે ઘણા બધાની પાછળ જોયું હશે. ડેમોક્રેસી, ઓટોક્રેસી, થિયોક્રેસી, પ્લુટોક્રેસી, XY એક્સેટ્રા એક્સેટ્રા. આજના સેશનમાં પણ આપણે એવો જ એક સરસ મજાનો શબ્દ જોવાના છે, રૂટ વર્ડ, અને એના પછી વન વર્ડ સબસ્ટિટ્યુશન કેવા પ્રકારના બનતા હોય છે. સર આ વન વર્ડ સબસ્ટિટ્યુશન શું છે? ગુજરાતીમાં આપણે એને શબ્દ સમૂહ માટે એક શબ્દ કહેતા હોઈએ છીએ. વધારે સમય ન લેતા આપણે સીધા કમ ઓન સ્ટાર્ટ. ચલો, આજનો જે રૂટ વર્ડ ભણવાના છે આપણે તે છે સાઈડ. સર આ સાઈડ એટલે સર સાઈડ પર જતા રહો એમ? નહીં, એ વાળું સાઈડ નહીં. એ સાઈડનો અર્થ તો આ થાય છે. સાઈડ આપો ને, એ સાઈડ એટલે આ સાઈડ થશે. એની આગળ જો તમે બી લગાડો છો એટલે શું થશે? ની નજીકમાં, ની બાજુમાં, બી સાઈડ કહીએ છીએ જેને આપણે. તો ફ્રેન્ડ્સ, આજે આપણે જે સાઈડ શબ્દ ભણવાના છે એનો અર્થ થાય છે કાપી નાખવું, વીંધી નાખવું, ચીરી નાખવું. જે એક લેટિન શબ્દ પરથી ઉતરી આવેલો શબ્દ છે જેનો અર્થ થાય છે કિલ ઓર કટ ડાઉન. ચીરી નાખવું, કાપી નાખવું, વીંધી નાખવું. આ શબ્દ ક્યાં જોઈએ છે અમે? આમાંથી જે એસ્પિરન્ટ્સ તૈયારી કરી રહ્યા છે PSI વગેરેની, બધા તૈયારી કરવા માટે નહીં જોતા હોય વિડીયો, મને ખબર છે. આ વિડીયો નાનામાં નાનો બાળક પણ જોવે છે, મોટા વયસ્ક લોકો પણ જોવે છે, ભાષાને સમજવા માટે, શીખવા માટે, જાણવા માટે. તો તમને એક મજાની વાત જણાવી દઉં. એક હોમિસાઇડ નામનો શબ્દ આવે છે. આ હોમિસાઇડ નામનો શબ્દ IPC ની અંદર આપેલો હોય છે. આ સર હોમિસાઇડ એટલે શું? જેની આગળ એક શબ્દ બીજો લાગતો હોય છે જે છે કલ્પેબલ. કલ્પેબલ એટલે શું? તો જેને સદોષ કહેવાય છે. સદોષ અથવા તો સાપરાધ. તો સર આ સાપરાધ એટલે શું? તો કે કલ્પેબલનો અર્થ થાય છે દોષ સાથે. અને સર હોમિસાઇડ એટલે શું? તો હોમી જે શબ્દ છે તે મનુષ્યના સાયન્ટિફિક નામ એટલે કે હોમી સેપિયન્સ પરથી ઉતરી આવેલો શબ્દ છે. હોમી જે છે એટલે મનુષ્ય, અને એના પછી સાઈડ એટલે કે વધ કરી નાખવું, મનુષ્યનું વધ કરી નાખવું. એને આપણે હોમિસાઇડ કહીએ છીએ. સદોષ માનવ વધ કે સદોષ માનવ હત્યા કહેતા હોઈએ છીએ. હવે કોઈ એક વ્યક્તિ પોતાની પત્નીને મારી નાખે છે, એક જ વ્યક્તિ પોતાના પિતાને મારી નાખે છે, એક જ વ્યક્તિ પોતાના બાળકને મારી નાખે છે, એક જ વ્યક્તિ રાજાને મારી નાખે છે, એક જ વ્યક્તિ પોતાના બહેનને મારી નાખે છે, એક જ વ્યક્તિ પોતાના ભાઈને મારી નાખે છે. તો એ વ્યક્તિને શું કહેવાશે, કે એ એક્ટને શું કહેવાશે? આ આખી સિરીઝ છે. આમાંથી એક્ઝામિનેશનની પ્રિપેરેશન કરતા હો તમે, એક કોલેજની એક્ઝામિનેશન હોય, કોમ્પિટિટિવ એક્ઝામિનેશન હોય, ગમે ત્યાં તમને આ પ્રશ્ન પૂછાઈ શકે. જે SSCની પ્રિપેરેશન કરી રહ્યા છો ત્યાં પણ આ રૂટ વર્ડ પૂછાતા હોય છે. આ રૂટ વર્ડ પરથી બનેલા જેટલા પણ વન વર્ડ સબસ્ટિટ્યુશન છે તે અવારનવાર પરીક્ષામાં જોવા મળતા હોય છે. લેટ્સ કમ ઓન, ફટાફટ જોઈએ આપણે. ધ એક્ટ ઓફ કિલિંગ અ વુમન, અથવા તો વુમન આપે સ્ત્રીને મારી નાખવું, આઈ મીન સ્ત્રી જે છે તેની હત્યા કરવી. તેના માટે એક શબ્દ વપરાય છે જે છે ફેમિસાઇડ. ફેમિનાઇન શબ્દ જે છે સ્ત્રી માટે વપરાતો હોય છે. ફેમાઇન જેને કહીએ છીએ, ફેમિનાઇન. ફેમિનાઇન એટલે સ્ત્રીલિંગ જેને કહેતા હોઈએ છીએ. ફેમિસાઇડનો અર્થ થાય છે સ્ત્રીની હત્યા કરી નાખવી. એક એવું કૃત્ય કે જેમાં સ્ત્રીની હત્યા કરી નાખવામાં આવી છે અને ફેમિસાઇડ કહેવામાં આવશે. એના પછી છે ધ એક્ટ ઓફ કિલિંગ વન સન, કોઈના દીકરા કે દીકરીને મારી નાખવા, એને ફિલિસાઇડ કહેવાય છે. ફિલિસાઇડ, ફિલી એટલે નાનકડું થાય, નાનું સ્વરૂપ. એના પરથી આ શબ્દ બનેલો છે, કેમ કે દીકરો અને દીકરી કેવા હોય? તો કે નાના હોય. ફિલિસાઇડ કહેવાય છે. એના પછી છે ધ એક્ટ ઓફ કિલિંગ વન્સ બ્રધર, બ્રધરને મારી નાખવો, ફ્રેક્ટ્રીસાઇડ કહેવાશે. ફેક્ટ્રીસાઇડ કહીએ છીએ, ફ્રેક્ટ્રીસાઇડ. એના પછી ધ એક્ટ ઓફ કિલિંગ અ કલ્ચરલ નેશનલ ગ્રુપ. તમે ઘણી વખત યુદ્ધ વગેરે વિશે ભણ્યા હશો. કલિંગનું જે યુદ્ધ થયું હતું તો રાજા અશોક જે હતા એમણે શું કર્યું હતું? તો કે નરસંહાર થયો હતો,
પછી આપણે એક હમણાં રિસન્ટલી એક મૂવી આવ્યું હતું જે આપણે જોયું હતું કાશ્મીર ફાઇલ્સ, એની અંદર પણ જેનોસાઇડ શબ્દ બહુ પ્રચલિત બન્યો. જેનોસાઇડ. આ જેનોસાઇડ એટલે શું? જેનોસાઇડનો અર્થ થાય છે નરસંહાર કરી નાખો. પર્ટિક્યુલર કોઈ એક ગ્રુપના અથવા તો કોઈ એક જ દેશના અથવા તો એક પ્રાંતના અથવા તો એક ધર્મ પાળતા લોકોનો નરસંહાર કરી નાખો, એક સાથે એમને મારી નાખવા. પહેલા રાજાઓ જે છે તે પ્રોવિન્સમાં વહેંચાયેલા હતા, રજવાડામાં. એટલે કે એક આખું રજવાડું હોય, મેવાડ છે, એના પછી તમે જોશો તો જુદા જુદા પ્રકારના અવસ્થી કે જુદા જુદા પ્રકારના રજવાડા વગેરે જોવા મળતા. તો આ રજવાડાઓ વચ્ચે જ્યારે યુદ્ધ થાય તો એક પ્રદેશના લોકો અન્ય પ્રદેશના લોકોને સામટા મારી નાખે છે એક સાથે. તેને જેનોસાઇડ થયેલું કહેવાશે, નરસંહાર થયેલું કહેવાશે. એના પછી આપણે આગળ વધીશું. ધ એક્ટ ઓફ કિલિંગ ઓફ હ્યુમન બિંગ હમણાં સમજાયું. હોમોસેપિયન્સ અને સાઇડ ભેગું થઈને હોમિસાઇડ બને છે. એના પછી તે કિલિંગ એન ઇન્ફન્ટ. ઇન્ફન્ટ એટલે શું? તો કે ઇંગ્લિશમાં આની ડેફિનેશન એવી થાય છે કે 3 વર્ષ કરતાં ઓછી ઉંમરનું જે બાળક હોય એને ઇન્ફન્ટ કહેતા હોય છે. શિશુ જેને કહેવાય છે, તાજું જન્મેલું બાળક, એને પણ તમે ઇન્ફન્ટ કહી શકો છો. એને મારી નાખવામાં આવે તો ઇન્ફન્ટિસાઇડ કહેવામાં આવે છે. આઈ રિપીટ, ઇન્ફન્ટિસાઇડ. લેટ્સ સી અનધર વન. ધ એક્ટ ઓફ કિલિંગ વન્સ મધર. પોતાની માતાને જે વ્યક્તિ મારી નાખતો હોય છે એને મેટ્રીસાઇડ કહેવાય છે. પોતાના પિતાને મારી નાખશે તો પેટ્રીસાઇડ કહેવાય છે. આ ઇઝીલી યાદ રહી જાય તેવા છે. સાઇડ તો કોમન વર્ડ છે, બધામાં રૂટ વર્ડ તો આવશે. મેટ્રીસાઇડ માતાને મારી નાખે, જે વ્યક્તિ પોતાની માતાને મારી નાખશે અને મેટ્રીસાઇડ કહેવાશે. જે પોતાની પિતાને મારી નાખે છે અને પેટ્રીસાઇડ કહેવાશે. ધ એક્ટ ઓફ કિલિંગ વન્સ પેરેન્ટ્સ. હવે આ પેરેન્ટ્સ પણ હોઈ શકે ને પેરેન્ટ્સમાંથી કોઈ એકને મારી નાખે તો પણ. પેરેન્ટ જે છે, પેરેન્ટ અથવા તો પેરેન્ટ્સ, એક વચન બહુવચન બંને આપે, બંનેમાં આન્સર તમારો સેમ રહેશે, છે પેરેન્ટિસાઇડ. એના પછી છે ધ એક્ટ ઓફ કિલિંગ અ કિંગ. રાજાને મારી નાખે, રાજસાઇડ કહેવાશે એના માટે. ધ એક્ટ ઓફ કિલિંગ વન્સ વાઇફ. પોતાની પત્નીને મારી નાખશે, અક્સોરિસાઇડ. અક્સોરિસાઇડ. યુ નહીં બોલવાનું, યુક્સોરિસાઇડ નહીં બોલવાનું, બરાબર? ચલો, ઘણાને હમણાં હસવું આવતું હશે કે સર આવા બધા શબ્દ હોય છે ભાઈ, આવા કોઈકને મારી નાખીએ તો એવું શબ્દ બોલાય? યસ છે. હજી આગળ તો જો. એક્ટ ઓફ કિલિંગ વન સિસ્ટર. જે પોતાની સિસ્ટરને એટલે કે પોતાની બહેનની મૃત્યુ કરી નાખે છે, સોરોરિસાઇડ કહેવાતું હોય છે. એના પછી જે પોતાની જાતને જ્યારે જે વ્યક્તિ મારી નાખે છે, એ તો ખબર જ છે બધાને, સ્યુસાઇડ કહેવાય છે અને આપણે સ્યુસાઇડ કહેતા હોઈએ છીએ. અને કિલિંગ ઓફ હિઝ ઓર હર સ્પાઉસ. હવે સ્પાઉસ માટે છે ને, સ્પાઉસ એટલે શું? તો કે સ્પાઉસ એટલે જીવન સાથી, અન્ય જે સાથી હોય છે તે. જેમ કે હું છું તો મારા પત્ની હોય ને મારા સ્પાઉસ કહેવાય. મારા પત્ની માટે હું એમનો સ્પાઉસ કહેવાઈશ. પરંતુ ધ્યાન રાખજો, આ જે શબ્દ છે મેરિટીસાઇડ, એ ખાસ કરીને વધારે શાના માટે વપરાય છે? તમે હમણાં વાઇફ માટેનું જોઈ ગયા છો. એટલે કે જે વ્યક્તિ પોતાની વાઇફને મારી નાખે છે એને આપણે શું કહીએ છીએ? અક્સોરિસાઇડ કહીએ છીએ. તો આ રિવર્સ છે કે જે વાઇફ પોતાના હસબન્ડને મારી નાખે છે, એટલે કે એનું હસવાનું કાયમ માટે બંધ કરી નાખે છે, તો યસ, એના માટે શબ્દ મેરિટીસાઇડ યુઝ થતો હોય છે. જોક સપાટ, આ બધી વસ્તુ જોકમાં લેજો, બરાબર? આપણે વસ્તુ ભણાઈ રહ્યા છે. શક્ય હોય ત્યાં સુધી વસ્તુ જે છે તમને સીધી રીતે આઈડિયા આવી જાય એ રીતે ભણાવવાની કોશિશ હશે મારી. ચલો આગળ વધીશું આપણે. સો મેરિટીસાઇડ શબ્દ જોયો છે તમે, અને ગઈકાલનો જે ક્વેશ્ચન હતો એનો જવાબ હેડ રહેશે. જેટલા વિદ્યાર્થી મિત્રોએ હેડ જવાબ આપ્યો છે, આઈ હેવ હેડ માય લંચ, જે છે હેડ V3 તરીકેનું પણ કામ કરે છે, મેઇન વર્બ તરીકે, એટલે હેડ એ જવાબ આવશે. આજનો પ્રશ્ન શું રહેશે? તમારે આ જેટલા પણ રૂટ વર્ડ છે એમાંથી એક, તમને જેટલા ખબર હોય એ બધા કમેન્ટ સેક્શનમાં જણાવવાના છે કે ભાઈ તમને આના સિવાયના ખબર હોય એ લખવાના છે. સાથે સાથે તમારે જણાવવાનું છે કે એક વ્યક્તિ પોતાના શિક્ષકને મારી નાખે તો એ વ્યક્તિને શું કહેવાય છે, બરાબર? ખાલી શબ્દ શોધવાનો છે બોસ. એટલે તમારે શબ્દ શોધીને કહેવાનો છે કે જે વ્યક્તિ પોતાના શિક્ષકને જે છે એની મૃત્યુ કરી દે છે એને આપણે શું કહેતા હોય. એના માટે કયો રૂટ, સાઇડ રૂટ વર્ડ આગળ શું યુઝ થાય છે તમારે જણાવવાનું છે. અને યસ, આ સાથે જ આજનો આ સરસ મજાનો નાનકડો પરંતુ મજાનો સેશન આપણે પૂરો કરીએ છીએ. ફરીથી એક વખત બધા શબ્દ તમે જોઈ શકો છો. ફેમિસાઇડ, ફિલિસાઇડ, ફ્રેટ્રીસાઇડ, જેનોસાઇડ, હોમિસાઇડ, ઇન્ફેન્ટિસાઇડ, પેટ્રીસાઇડ, પેરેન્ટિસાઇડ, પેટ્રીસાઇડ, રેજીસાઇડ, સોરિસાઇડ, સોરોરિસાઇડ, સુસાઇડ, મેરિટીસાઇડ વગેરે વગેરે આપણે શબ્દો જોયા છે, ભણ્યા છે. અને સાઇડ જે છે રૂટ વર્ડ, તેના વિશે આપણે માહિતી મેળવી છે. સાઇડ એકલું પૂછે તો એનો અર્થ કિલ કે કટ ડાઉન થતો હોય છે. આવા જ મજાના સેશન સાથે હું સંદીપ રજૂ થતો રહીશ તમારી સમક્ષ ફરી. ત્યાં સુધી તમારે જોવાનું છે વેબસંકુલ ઓફિશિયલ. અને અત્યાર સુધી જો ચેનલને તમે સબસ્ક્રાઈબ નથી કરી, આને સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે તમને અવનવા મજાના જબરદસ્ત આવા જ ઇંગ્લિશના કન્સેપ્ટ હું આ સિરીઝ અંતર્ગત ભણાવવાનો છું. સર આ સિરીઝ જે છે ક્યાં સુધી ચાલશે? તો સિરીઝ શક્ય હશે ત્યાં સુધી હું ચાલુ રાખીશ, બરાબર? એટલે હું તમને હમણાં એનો કોઈ એન્ડ કે અંત નહીં કહું.
આ જ્ઞાનનો જે પ્રવાહ છે તેને વહેતો રહેવા દો. તમે બધા એન્જોય કરી રહ્યા છો, હું મારા ભણાવવાને એન્જોય કરી રહ્યો છું, તમે તમારા ભણવાને શીખવાને એન્જોય કરી રહ્યા છો. સો આ સાથે જે છે હું રજા લઉં છું. મળતા રહીશું આપણે નેક્સ્ટ સેશનની અંદર. ત્યાં સુધી જોતા રહો વેબસંકુલ ઓફિશિયલ. જય હિન્દ, જય ભારત.